કેમ છો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પ્રથમ સત્રમાં પાઠ 9 ભણીશું. પાદર. પાદર તો એનો શબ્દ છે ગામની ભાગોળ, જે ગોદરું કહેવાય છે તે ગામની ભાગોળ. એના લેખક છે ડોક્ટર કિશોરસિંહ સોલંકી. જન્મ 1/4/1949. કિશોરસિંહ સોલંકીનો જન્મ બનાસકાંઠા જિલ્લાના મગરવાડા ગામમાં થયો હતો. ગુજરાતી સાહિત્યમાં કવિતા, નવલકથા, નિબંધ તેમજ ટૂંકી વાર્તા જેવા વિવિધ સાહિત્ય સ્વરૂપો તેમણે ખેડ્યા છે. વીરવાડા તથા અરવલ્લી તેમની નોંધપાત્ર નવલકથાઓ છે અને હાઇકા જેવું પ્રયોગશીલ કાવ્ય સ્વરૂપ તેમણે ખેડ્યું છે. પાદર નિબંધ આપણી વિરાસતી જતી ગ્રામ ચેતનાને ઉજાગર કરે છે. પાદર વિશેના પોતાના સ્મરણોને લેખક કાવ્યમય બાનીમાં રજૂ કર્યા છે. હવે ગામનું પાદર. હવે તમે દરેક વિદ્યાર્થી મિત્રો ગામડે જતા હશો. અમુક વિદ્યાર્થીઓને કદાચ ગામ પણ નહીં હોય અને અમુક વિદ્યાર્થી મિત્રોએ કદાચ ગામ પણ જોયું પણ નહીં હોય. તો ગામ છે એક મસ્ત જીવનશૈલી વાળું ગામની દ્રશ્ય બતાવ્યું છે અહીંયા. આ પાદર એક નિબંધ છે, એમાં લેખકના જે સ્મરણો છે એના વિશેની વાર્તા કરી છે અહીં. તો આપણે અહીંયા ધ્યાનથી ભણીશું. અમે પાદરમાં છીએ. મેં તમને આગળ બી સમજાવ્યું, પાદર એટલે ગામની ભાગોળ. ગામમાં પ્રવેશ દ્વાર હોય તેને પાદર કહેવાય છે, એને ગોદરું પણ કહેવાય છે. પાદર શબ્દ સાંભળતાની સાથે જ અમને આનંદ થાય છે, અમારા પગ નાચવા માંડે છે. જાણે પાદરની રેત અમને બોલાવતી હોય એવું લાગે છે કે જો પાદર સાંભળીને એ સાંભળતા જ મનને આનંદ થાય છે. હાય પાદર, ગામની વાત કરી છે પાદરની, અમારા પગ નાચવા માંડે છે એટલા ખુશ થઈ જાય છે. અને પાદરની રેત અમને બોલાવતી હોય એવું લાગે છે. પાદરમાં જે પહેલા તો ગામડામાં રસ્તા હતા, માટીના રસ્તા, અત્યારે તો દરેક ગામડામાં રોડ થઈ ગયા છે, બ્લોક નખાઈ ગયા છે. પણ જે ગામમાં પેલા રેત માટી હતી એ માટીની વાત કરી છે, રેતની વાત કરી છે કે જાણે રેત અમને બોલાવતી હોય તેવું અમને લાગે છે. અમે પાદરને ગોદરું એવું નામે ઓળખીએ છીએ કે પાદરને ગોદરું જે કહેવાય છે, ગોંદરું જે ગામડામાં કહે છે તે. અમારા માટે ગોદરું એક ચોકલેટ જેવું છે, એને મમડાવવાની મજા આવે છે. કે ગોદરું જે કહેવાય છે એક ચોકલેટ જેવું છે, મીઠું છે. ચોકલેટ કેવી મીઠી હોય છે, એમ એવું મીઠું છે. એને મમડાવવાની મજા આવે છે. મમડાવવાની એટલે વારંવાર યાદ કરવાની મજા આવે છે. તમે બધા વિદ્યાર્થી ગયા નથી, તમે ગામડે પણ કદાચ કોઈ વિદ્યાર્થી મિત્રો ગયા હશે, કાં તો તમારા મમ્મી પપ્પા પણ ગામમાં પોતાનું જીવન વિતાવ્યું હશે, તો તમે એમના પાસેથી માહિતી મેળવજો કે ગામમાં જે મજા આવે છે ને એ શહેરમાં મજા આવતી નથી. ગામડાને કંઈક મજા છે, કંઈક અનેરી હોય છે. વારંવાર આપણને એ મજા યાદ કરવાની મજા આવે છે. વારંવાર આપણે મનમાં યાદ કરીને મન એટલું ખુશ થઈ જાય છે. આપણે વાતો બીજાને કહેવાની પણ મજા આવે છે. તો એ ગામનું ગોદર છે, ચોકલેટ જેવું મીઠું છે, એને વારંવાર યાદ કરવાની મજા આવે છે. ગામના ગોદરે બે વિશાળ વડ, જે દર વર્ષે પોતાની વડવાઈઓ વધારતા જાય. ગામના ભાગે ઉભેલી પીપળો અને પીપળા, બીજી બાજુ લીમડા, ગોદરાની પાસે આવેલા કુવામાંથી ગામ પાણી ભરે. મોટો હવાડો, બે બળદની જોડી કોસી હવાડો ભરે. વચ્ચેના ભાગમાં ઝીણી ઝીણી વેણો, એ ગામનું પાદર. હવે એનું વર્ણન કર્યું છે ગામનું, ગામના ગોદરાનું વર્ણન કર્યું છે કે ગોદરે બે વિશાળ વડ છે. વિશાળ એટલે મોટા, બે મોટા વડ છે. દર વર્ષે પોતાને વડવાઈઓ વધારતા જાય છે. વડને પોતાની વડવાઈ હોય છે તો દિવસ જાય એ મોટો થાય એમ એની વડવાઈઓ વધતી જાય છે. કે સામેના ભાગે પીપળો છે, એક પ્રકારનો વૃક્ષ છે તે, અને પીપળા એ પણ એક પ્રકારનો વૃક્ષ છે. અને બીજી બાજુ લીમડા, એક બાજુ પીપળો છે, પીપળા છે અને લીમડા છે. ગોદરાની સામે આવેલા કુવામાંથી ગામ પાણી ભરે. હવે પહેલા તો દરેકના ઘરે કંઈ નળની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા નથી કે નળ ચાલુ કરો એટલે પાણી આવે. પહેલાં તો પાણી ભરવા જવું પડે કુવે. તો ત્યાં કુવાની વ્યવસ્થા હતી, ત્યાં ગામના લોકો પાણી ભરવા જતા હતા. મોટો હવાડો હતો, હવાડો એટલે ઢોળોને પાણી પીવાનો કુંડ.
ઢોરને ઢાંકને પાણી પીવાનો કુંડો. બે બળદોની જોડીને કોસથી હવાડો ભરે, કોસ એટલે કૂવામાંથી પાણી કાઢવાનો ચામડાનો એક કોથળો હોય છે, એમાંથી પાણી ભરે. વચ્ચેના ભાગમાં ઝીણું ઝીણું વેણું, વેણું એટલે રેતી, એ અમારો પાદર. એ પાદરનું વર્ણન કર્યું હતું. ગોધડે તો આખા ગામના ટાબરિયાનો મેળો જામે, ટાબરિયા એટલે છોકરાઓનો મેળો જામે, બધા છોકરાઓ શાંતિ રમતા હોય. કોઈનું છોકરું ઘર વાસ કે શેરીમાં ન મળે તો ગોધડે એની શોધ થાય, કે જો કોઈ છોકરું ખોવાતું હોય, ઘરમાં ના મળે, વાસ એટલે મોહલ્લો શેરી જે કહીએ છીએ ત્યાં ના મળે, તો એ બાળકને શોધવા માટે સીધો ગોધડે તપાસ કરવામાં આવે. ત્યાંથી તો મળે જ, ત્યાંથી તો ક્યાંય દૂર હોય નહીં, પણ જો ઘર વાસમાં ના હોય તો છેવટે ત્યાં તો તે મળે જ. છોકરો ક્યાં વડની વડવાઈઓ કે ઝાડની બખોલમાં લપાયેલું હોય તો મળી જાય. છોકરાને શોધવામાં જો એની માને તકલીફ પડે તો એનું આવી જ બને. મારા પિટ્યા લડતા તારો કુટુ ઓસલો તારો, અડધા ગાળાથી તન આખા ગામમાં હોધું છું, એવો બોલતા બોલતા બે ચાર લાફા મારી દે. હવે કહે છે કે છોકરો ઘર શેરી વાંસમાં ક્યાંય ના હોય તો છેવટે ગામના ગોધરે છે ત્યાં તો મળી જ રહે, અને જો છોકરું ક્યાંક વડની વડવાયો કે ઝાડની બખોલમાં લપાઈ ગયેલું હોય તો મળી જાય. અને જો છોકરો શોધવામાં કંઈક તકલીફ પડે કે છોકરું જલ્દી ન મળે, તકલીફ પડે તો એનું આવી જ બને. આવી જ બને એટલે એનું જે આવી જ બને એટલે મમ્મી તમને કહે છે કે તારું આઈ બન્યું છે, હવે આપણો છેલ્લો પોઈન્ટ આવી જાય છે, એટલે માર તો પડવાનો જ છે. અને અહીંયા એવા શબ્દ બોલે છે કે મારા પિટ્યા લડધા, મારા પિટ્યા, પિટ્યા એટલે મૂવ, એક ગાર તરીકે શબ્દ વપરાયો છે. પિટ્યા એટલે મૂવ, ગાર તરીકે એક શબ્દ વપરાયો છે. લડધા એટલે રખડું છોકરો, લડધા એટલે રખડું છોકરો, કે મારા પિટ્યા લડધા તારો કુટુ ઓસલો તારો. હવે અહીં કહે છે તારો કુટુ ઓસલો તારો, ગામડામાં જે ઓસલા કુટે છે ને એવું કહેવાય છે ઓસલો. અડધા તાળાથી તન આખા ગામમાં હોધું છું, એટલે કે તને અડધા દિવસથી, અડધા એટલે તને અડધા દિવસથી આખા ગામમાં શોધું છું, આવો બોલતા બોલતા બે ચાર લાફા મારી દે. કે આવો શબ્દ સાંભળવાના ઘરના સભ્યોના, અને બે ચાર લાફા તો ખાઈ જ લેવાના, બે ચાર લાફા તો પડી જાય. બીજા છોકરા ઝાડની ઓઠે લપાઈ ને જુએ, અંદરો અંદર કહે ચેવો માર્યો નહી. હવે બીજા છોકરા હોય તો છાના માના ઝાડના ઓઠે એટલે ઝાડની પાછળ જઈ સંતાઈ જાય અને ઉભા ઉભા જુએ, અને અંદરો અંદર વાતો કરે કે ચેવો માર્યો નહીં, એટલે એમ કે કેવો માર્યો નહીં, એવી અંદર અંદર વાતો કરે. તો બીજા કહે તન તારી માં નથ મારતી, પૂછનાર ચૂપ થઈ જાય. ઓલો એમ કહે છે કે કેવો માર્યો નહીં એમ, તમે બીજો કહે છે કે તન તારી માં નથ મારતી, એટલે કે તને તારી માં ક્યાં નથી મારતી, તને બી તારી માં મારે છે ને એમ, તો એમ પૂછનાર પણ શું થઈ જાય છે, ચૂપ થઈ જાય છે. અમારી પહેલી નિશાળ તો આ ગોધરું, કે અમારી પહેલી નિશાળ, નિશાળ એટલે સ્કૂલ, પહેલી નિશાળ આવે પહેલા ત્યાં જવાનું ગોધરે, પછી ત્યાંથી ક્યાં જવાનું સ્કૂલમાં. નિશાળમાં તો 11 વાગે જવાનું હોય, ગામડાના લોકો તો સવારે ઘર વાસી દો પાણી અને રોટલા ટીપીને પરવારે બધા ખેતરે નીકળી જાય. અમે ભણેશ્રીઓ નેવાના છાયડે નજીક આવે ત્યાં સુધી તો ફાટેલી થેલીઓમાંથી ફાટેલી ચોપડીઓ, નોટો, પાના આગા પાછા કરી તૂટેલી સ્લેટના કટકા મિલાવતા કંઈક લખીએ ન લખીએ અને ગોધરે જવા નીકળી પડીએ. કે અમારે પહેલી નિશાળ તો ગોધરું, પહેલા ગોધરે જવાનું પછી બીજી બધી વાત કરવાની. ક્યાં જવાનું હોય, સ્કૂલમાં તો 11 વાગે જવાનું હોય, નિશાળ એટલે સ્કૂલ, સ્કૂલમાં તો 11 વાગે જવાનું હોય, પણ જે ગામડાના લોકો છે એ સવારે ઘરનું વાસી ધૂ પાણી રોટલા ટીપીને, એટલે સવારના ઘરમાં કચરા પોતા જે કામ હોય તે કરીને, પાણી ભરીને, રોટલા ટીપીને, રોટલા જે બનાવવાના હોય તે, રોટલા હોય ટીપવાના હોય, રોટલી વણવાની હોય, પહેલા તો ગામડામાં રોટલા જ બનતા, ત્યાં તો ખોરાક જ રોટલા, પરવાડે કે પરવાડે એટલે બધું જ કામ પતાવીને આ ટોપરીને નવરા થઈને કે બધા ખેતરે જતા રહે.
અને અમે ભણેશ્રીઓ, છોકરાઓ પોતાની જાતને કહે છે લેખક કે ભણેશ્રીઓ, બધા છોકરાઓ નેવાના છાંયડે વેસે. નેવા એટલે છાપરાના છેડા ઉપરના જે નળિયા હોય ત્યાં એનો જે છાંયડો આવતો હોય ત્યાં બેસે, એ નજીક આવે ત્યાં સુધી ફાટેલી થેલીઓમાંથી ફાટેલી ચોપડીઓ નોટોના પાના આગા પાછા કરે. અહીંયા તો અત્યારે તો સ્કૂલ બેગ થઈ ગઈ છે, પહેલા ગામડામાં થેલીઓ લઈને સ્કૂલમાં જતા, તેની જે કાપડની સીવવામાં આવીને બનાવવામાં આવેલી હોય તે, અને એક પેટી આવતી જે એલ્યુમિનિયમની પેટી આવતી એ બેગ કહેતા, એલ્યુમિનિયમની પેટી લઈને પણ સ્કૂલમાં જતા હતા. તો એ ફાટેલી થેલીઓ ફાટેલી ચોપડીઓ હોય એવા ખાનામાં આગા પાછા કરીને તૂટેલી સ્ટેટના કટકા મિલાવતા, મિલાવીને કંઈક લખીએ ન લખીએ કરીને ગોદરે જવા નીકળી પડતા. અત્યારે તો હોમવર્ક બી તમારે એવું થઈ ગયું છે, તમારો સ્કૂલનો યુનિફોર્મ પણ એવો થઈ ગયો છે. ગામડામાં સ્કૂલ યુનિફોર્મ હોય, અત્યારે તમે તમારા વાલીઓ છે, મમ્મી પપ્પા છે, તમને સ્કૂલમાં લેવા મૂકવા આવે છે, સ્કૂલ બસ બંધાવેલી હોય છે, સ્કૂલ વાન બંધાવેલી હોય છે. ગામડામાં તો પહેલા એવું કશું જ ન હતું, દરેક વિદ્યાર્થી જાતે તૈયાર થઈને જાતે સ્કૂલમાં જવાનું હોય, મા બાપ તો ક્યાંય ખેતરમાં કામ કરતા હોય અને દરેક વિદ્યાર્થી મિત્રો જાતે તૈયાર થઈને જાતે સ્કૂલમાં જવાનું હોય, પોતાનું ટાઈમ ટેબલ હોય બી જાતે ભરવાનું હોય, હોમવર્ક પણ જાતે કરવાનું હોય, મમ્મી લેવા કે મૂકવા કોઈ ન આવે, દરેક વિદ્યાર્થીએ જાતે જવાનું હોય એવું હતું. એટલે કંઈક અલગ અનેરી મજા હતી. અહીંયા સ્કૂલ બેગમાં તમે ભરો છો એમ અહીંયા થેલીમાં ચોપડા ભરતા હતા, સ્લેટના ટુકડા થઈ ગયેલા હોય થોડા મિલાવીને લખ્યું ના લખ્યું કરીને ગામમાં ગોદરે જવા નીકળી પડતા હતા. સવારે 9 વાગ્યાથી અમારે નિશાળ શરૂ થાય, કે સવારે 9 વાગે એટલે એમની સ્કૂલ શરૂ થઈ જાય. એમાં કોઈક સાહેબને જતા આવતા જોઈએ ત્યારે યુદ્ધભૂમિના સૈનિકને જેમ વડની પડવાયો કે ખોદેલા ખાડાઓમાં લપાઈ જઈએ. સાહેબ જો જોઈ જાય તો આવી જ બને, અમને એ વખતે સાહેબોની ધાક જબરી હતી. હવે કે સવારે 9 વાગે એટલે સ્કૂલમાં જવા નીકળી પડવાનું, અને કોઈ સાહેબને આવતા જતા જોઈએ, સ્કૂલના સાહેબ ટીચર હોય એમને જો આવતા જતા જોઈએ તો જાણે યુદ્ધ ભૂમિના સૈનિકની જેમ વડને વડવામાં કે ખોદેલા ખાડોમાં લપાઈ જાય, સંતાઈ જતા, જો સાહેબ કે આપણને જોઈ જાય તો આઈ બને. અને એ વખતે કે સાહેબની બીક અમને બહુ હતી, ડર બહુ લાગતો હતો, ધાક એટલે બીક ડર. આમ ગોદરો તો ગામનું નાક કહેવાય, કે જે ગોદરો છે એ ગામનું નાક કહેવાય છે, ગામની શોભા કહેવાય, ગામ કેવું છે એ એના ગોદરા પરથી જ પરખાઈ જાય. ગોદરામાં તો આખા ગામના માણસો, ઢોર, કૂતરા અને પશુ પંખીઓના પગલા જોવા મળે. સારા માઠા પ્રસંગે ગોદરો આખું ગામ ભેગું થાય, કુવેથી પાણી ભરીને માથી બેડા મૂકીને પાણીયારો ઊભી ઊભી વાતો કરતા થાકે નહીં, યુવાનો જતા આવતા મૂછો મરડતા જાય. કે ગોદરું છે ગામનું નાક કહેવાય છે, નાક એટલે ઇજ્જત કહેવાય છે, કે ગામની શોભા કહેવાય છે, અને ગામ કેવું છે એ ગામના ગોદરા પરથી ઓળખાઈ જાય છે, પરખાવ એટલે ઓળખાઈ જાય છે. અને ગામના ગોદરે ગામના માણસો, ઢોર, કૂતરા, પશુ પંક્ષીઓ બધાના પગલા ગામડે ગામના ગોદરે જોવા મળે, કેમ કે બધા ત્યાં આવે. સારા માઠા પ્રસંગ એટલે સારા ખરા ને ખરાબ એવા પ્રસંગે પણ આખું ગામ ભેગું થાય, કુવેથી પાણી ભરીને બેડા માથે મૂકીને પાણીયારે ઊભી ઊભી વાતો કરતા થાકે નહીં, ભલે માથા પર વજન હોય છતાં વાતોમાં એટલે મશગુલ હોય જાણે થાક ન લાગતો હોય તેવી રીતે વાતો કરે. યુવાનો જતા આવતા પોતાની મૂછો મરડતા જાય, અત્યારે તો યુવાનો પણ મૂછો રાખતા નથી, અત્યારે તો કોઈ બી યુવાનને મૂછો હોતી જ નથી, પહેલાના સમયમાં યુવાનો મૂછો રાખતા તો મૂછો મરડતા જતા હતા. ગામનો મેળો પણ ગોદરે જ ભરાય, કે કોઈ બી પ્રસંગ હોય તો મેળો ભરાયો હોય તો પણ ગામના ગોદરે જ હોય. બહાર ગામ કે ક્યાંય પણ જવાનું હોય વાયા ગોદરેથી, કે કેમ બહાર ગામ જવાનું હોય તો ગામના ગોદરેથી જ ત્યાં થઈને જ જવાનું હોય એમનો રસ્તો. ગોદરો તો ગામનો જીવતો જાગતો ચોપડો, આમાં નામ લખ્યા વિના કોઈ આવી કે જઈ ન શકે, કોઈનું મરણ થયું હોય તો મરનારનો ત્રીજો વિષામો ગોદરે થાય. ગોદરે જ મરદાના પગના અંગૂઠાને આગ મુકાય, પછી જ આવે છેલ્લો વિષામો સ્મશાન. હવે ગોદરો છે તે કોઈ ગામનો મેળો પણ ત્યાં ભરાય છે, કોઈ લોકો ગામ બહાર ગામ જતા આવતા પણ ગામ વાયા ગોદરે થઈને જ જાય, ગામમાં ગોદરે થઈને જ પસાર થાય. કે ગોદરો છે જીવતો જાગતો ચોપડો છે, કે એમાં કોઈ લખ્યા વિનાનો કોઈ નામ લખ્યા વિના કે કોઈ આવે કે જઈ શકે નહીં,
નામ લખાયા વિના, એટલે એ જ મહેન્દ્ર રસ્તો ત્યાં અંદર બેસવું હોય તો પણ, એ રસ્તો ગામની બહાર જવું હોય તો પણ તે જ રસ્તો હતો. કે ગામમાં પણ કોઈનું મરણ થયું હોય તો મરનારનો ત્રીજો વિસામો ગોદર. હવે એ વિસામો એટલે આરામનું સ્થળ જે ત્યાં કહેવામાં આવે છે. તે પહેલાં તો ઘર હોય છે, ઘરની બહાર, ઘરની આગળનો ભાગ જે કહીએ છીએ ત્યાં હોય છે, અને ત્રીજો હોય છે ગોદરે. હવે ત્યાં ગોદરે આવે છે પછી મળદો હોય છે એના પગના અંગૂઠે ત્યાં આગ મુકાય, ત્યાં ડામ આપવામાં આવે છે, અને પછી જેનો છેલ્લો વિસામો સ્મશાન. હવે જે પગના અંગૂઠેને આગ મુકાય છે, હવે એ શા માટે હોય છે? કદાચ અમુક વિદ્યાર્થી મિત્રોને ખબર હશે કે મરદામાં જે પગના અંગૂઠે આગ મુકાય છે તો એ જાણવા માટે મુકાય છે કે એ છેલ્લો એનો ટ્રાય કરવા, કોશિશ કરવામાં મુકાય છે કે સપના અંગૂઠે આગ લગાડવાની વિધિ કરવામાં આવે છે. એક પ્રકારની વિધિ હોય છે કે અંગૂઠે આગ મૂકો તો કદાચ જો માણસ કદાચ જીવતું હોય તો આગ લાગવાથી એ કદાચ હલી પણ શકે કે પોતાના મોંમાંથી અવાજ બી કરી શકે, એ તપાસ કરવામાં આવે છે. પહેલાના સમયમાં ગામમાં ડોક્ટરો ન હતા એટલા માટે આ વિધિ કરવામાં આવતી હતી કે જેના પરથી ખ્યાલ આવે. અત્યારે તો સિટીમાં ગામના બધી જગ્યાએ ડોક્ટરો થઈ ગયા છે એટલે એની કોઈ જરૂર પડતી નથી, પણ એક પ્રકારની વિધિ થઈ ગઈ છે એટલે ડામ હજી પણ મૂકવામાં આવે છે. અને છેલ્લો વિસામો સ્મશાન. આનત ઉત્તર ગુજરાત એટલે ભવાઈનો દેશ, કે ઉત્તર ગુજરાત જે ગણાય છે તે આનત એટલે ઉત્તર ગુજરાતનું પ્રાચીન નામ છે. ઉત્તર ગુજરાતનું પ્રાચીન નામ છે અને ઉત્તર ગુજરાત એટલે ભવાઈનો દેશ. હવે ભવાઈ એટલે લોકનાટ્ય, નાટકનું ગ્રામ્ય સ્વરૂપ, જે તમે તમારી સોસાયટીમાં કદાચ ભવાઈ વાળા આવે છે ત્યાં જોયું હશે, કદાચ ગામડે પણ તમે જોયું હશે ભવાઈ. ચોમાસાના ચાર મહિના ભવાઈ બંધ હોય, એ ચોમાસાના ચાર મહિના આવે એટલે ભવાઈ બંધ હોય, બાકી ભવાઈ શરૂ હોય. અત્યારે દરેકના ઘરેમાં ટીવી થઈ ગયું છે એટલે બધા ટીવીમાં મોબાઈલમાં મશગુલ થઈ ગયા છે, ટીવી મોબાઈલમાં સિરિયલ પિક્ચર નાટક બધા જોઈ લે છે. પહેલાના સમયમાં ટીવી હતી નહીં એટલે ભવાઈનો બહુ ઇન્ટરેસ્ટ હતો દરેક માણસોને. ગામનું આખું અમારું ગામ મગરવાડા એટલે ભોજકોનું કેન્દ્ર કહેવાય, કે લેખકનું ગામ છે મગરવાડા એટલે ત્યાં ભોજકોનું કેન્દ્ર છે. ભોજક એટલે ગવૈયા, જે ત્રાગણો તરગાળો જે તરગાળા જે કહીએ છીએ ને તે બ્રાહ્મણ જે બી કહેવાય એને ભોજકો એટલે તરગાળા કહીએ છીએ આપણી ભાષામાં, એને ગવૈયા પણ કહેવાય છે. કે ત્યાં મગરવાડા એટલે ભોજકોનું કેન્દ્ર. આસો સુદ પાંચમની રાત્રે ગોદરે ભવાઈના શ્રી ગણેશ કરાય. હવે આસો મહિનાની વાત કરે છે કે આસો સુદ પાંચમના રાત્રે ગોદરે ભવાઈના શ્રી ગણેશ કરાય, કે ત્યાંથી ફરીથી શ્રી ભવાઈ શરૂ કરવામાં આવે છે, શ્રી ગણેશ કરવામાં આવે છે. એ સિવાય ભવાઈ બીજે ક્યાંય ભજવી ન શકાય એવો વણ લખ્યો કાયદો, કે પહેલા જ એમના ગામમાંથી જ શરૂઆત થાય પછી બીજા બધા ગામોમાં શરૂ થાય એવો એક કાયદો છે, એટલે વણ લખ્યો એટલે જાતે માણસોએ જાતે બનાવેલો. ગોદરે આવેલી પીંપળના થડ પાસે પડદા બંધાય, નરગા વાગે, ઘૂંઘોળ ફૂંકાય અને શરૂ થાય તા થઈ થઈ તુવું તુવું. કે એની રસપ્રદ કરી છે કે ત્યાં પડદા બંધાય, પીપળના થડ પાસે પડદા બાંધવામાં આવે છે, જ્યાં તળગાળા જે કહીએ છીએ ભોજકો જે પોતાના કપડાં ચેન્જ કરી શકે છે, પછી નરધા વાગે છે, નરધા એટલે તબલા, અને ભૂંગોળ તો એક પ્રકારનું જે વાજિંત્ર છે તે વગાય અને તા થઈ થઈ તુવું તુવું કરવામાં આવે છે. અમે ટાબરિયા એકબીજાને ધક્કા મારતા, ચડ્ડીઓમાં રેત ભરતા અને મારામારી કરતા આગળ વેચવા માટે મથીએ, પછી ભવાઈ જોવાનો ટેસડો પડી જાય. આખું ગામ અને આજુબાજુના ગામના લોકો પણ ભવાઈ જોવા ઉમટે. હવે એ ટાબરિયા એટલે જે છોકરાઓ છે, હવે તમને ખબર જ હશે, તમે પણ બધા વિદ્યાર્થીઓ મેં આવા નાટક અખતરા કરતા જ હોવ છો, એકબીજાને હેરાન કરવાનું તમને બી મજા આવે છે. તમે સ્કૂલમાં હો ત્યારે લાઈન કરવામાં આવે છે, લાઈન કરીને ક્લાસમાં જવાનું હોય છે, લાઈન કરીને આપણે ગાર્ડનમાં જતા હોઈએ છીએ, મેદાનમાં જતા હોઈએ છીએ, તો ત્યાં બી તમે ધક્કા મૂકી કરતા હોવ છો. તો અહીંયા આ ટાબર સેના એ જ કરે છે કે ટાબરિયા એકબીજાને ધક્કા મારતા, ચડ્ડીઓમાં રેત ભરતા અને મારામારી પણ કરતા, કે આગળ બેસવા માટે નથી, કે આગળ હેરાન કરે એટલે આગળવાળો છે આપણો એ પાછળ જતો રહે ને આપણને આગળ બેસવા મળે, અને ભવાઈ જોવાનો ટેસડો પડી જાય. ટેસડો પડી જવો એટલે ખૂબ જ મજા આવી જાય, ટેસડો પડવો એટલે ખૂબ જ મજા પડવી. અને આખું ગામ અને આજુબાજુના ગામના લોકો પણ
ભવાય જોવા ઉમટે, ઉમટે એટલે ભેગા થાય, કે આખું ગામ પણ ભવાય જોવા આવે અને આજુબાજુના ગામના લોકો પણ ભવાય જોવા માટે આવતા હતા. શિયાળામાં ઉતુ તુ તુ કે આટાપાટા રમીને પકડતી ઠંડી ઉડાડીએ. શિયાળો આવે એટલે રમતો રમે, હું તું તું તો તમે બી બધા રમતા હશો, પછી આટાપાટા એ બધી રમતો રમીને પોતાની ઠંડી ઉડાડતા હતા. આમલે પીમડી રમીએ, વડની વડવાઈઓના હિંચકા બનાવીએ, પડીએ, આખડીએ, ઊભા થઈએ, લંગડાઈએ, લડાઈએ, એકબીજાના કપડાં પાડીએ, માથામાં રેત ભરીએ, રોતા રોતા ગાળા ગાળી કરીએ, સામા સામા પથરા મારીને લોહા લુહાણ થઈએ, તો એ થોડી વાર પછી જ બધું જ ભૂલીને ભેગા મળીને રમવા માંડીએ. બે ઘડી ઝઘડા ફરી એના એ ફરિયાદ કે ન ફાંદો જીવો મારા ભાઈ મસ્તીમાં આનંદમાં. કે શિયાળામાં અહીં કહે છે કે બધા ટાબડિયા, કે જે લેખક કહે છે કે બધા જે મિત્રો હતા તે કે બધા ભેગા થઈને હુતુ તુતુ આટાપાટા રમીને ઠંડી ઉડાડતા હતા. આમલી પીપળી રમીએ એટલે કે આમલી અને પીપળી બે જોડે હોય તો એક ઝાડ પરથી બીજા ઝાડે જવાનું રમવાનું હોય. વડને વડવાઈઓના હિંચકા ખાઈએ, જે દેખાય છે ને વડવાઈઓ બાળકો હિંચકા ખાઈ રહ્યા છે તેમ, તો વડને વડવાઈઓ હિંચકા ખાઈએ, અડખીએ પડખીએ કે અડીએ પડીએ અને ઊભા પણ થઈ જઈએ. આખડી એટલે અથડાવું, એક વડીએ એકબીજાને અથડાઈએ ઊભા થઈએ, વાગ્યું હોય તો લંગડાઈ લડાઈને ચાલીએ, એકબીજાના કપડાં ફાડીએ, માથામાં રેત ભરીએ કે રોતા રડીએ બી ખરા, એકબીજાને ગાળો પણ બોલીએ, ગાળા ગાળી કરીએ, સામસામા પથરા પણ મારીએ, લોહી લુહાણ પણ, લોહી પણ આવી ગયું, વાગી પણ ગયું હોય પણ બધું જ ભૂલી જઈને થોડી વાર એને ભેગા થઈને રમવા માંડીએ. કે ઘડી બે ઘડીના ઝઘડા હોય એમાં ન ફરિયાદ હોય કે ન ફાંદો હોય, કે ન ફરિયાદ કરવાની કે નહીં ફાંદો એટલે એ વિરોધ કરવાનો, ફાંદો એનો મીનિંગ અહીંયા વિરોધ, તો કે એનો કોઈ વિરોધ પણ કરવાનો નહીં. અને પાછા બધા જીવો મારા ભાઈ, ભાઈ એટલે ભાઈ મસ્તીમાં અને આનંદમાં, કે બધા સાથે થઈને જીવો અને આનંદમાં જીવો અને મસ્તી કરો. અત્યારે જો સામાન્ય કોઈ એક ટપલી માર્યું હોય તો સામે બીજો વિદ્યાર્થી છે બે ટપલી જેને મારી આવે, કોઈ એક પેન્સિલ નીચે ફાડે તો સામે જેને કોઈ કંપાસ બોક્સ નીચે પાડી આવીએ. અત્યારે એટલો વિરોધ થઈ ગયો છે, પહેલા બધા લોકો હતા, બાળકો હતા, એ સાથે હળીમળીને રહેતા અને ઘરે જઈને કોઈ એમના મા બાપને પણ કોઈ કમ્પ્લેન કરતા હતા નહીં. અત્યારે તો ઘરે પણ એટલી કમ્પ્લેનો કરે બાળકો, અને પહેલા બાળકો હતા તો મસ્તી ઝઘડા ઝઘડી બધું જ અને સાથે મળીને રમતા હતા. મજા તો આવે ઉનાળામાં, હવે એમ કહે છે કે મજા તો ઉનાળામાં જ આવે. સમય સવારનો હોય, 11 વાગ્યા 9 વાગ્યા અને ઘર ભેગા થઈ જઈએ, ખાય પીને શું કરીએ, બપોરે ગરમ લાય રેતમાં અડાવણા પગે દાસ્તા જવાનું, ત્યારે તો ચપ્પલ બૂટ કે સેન્ડલ સ્વપ્નમાં પણ જોયા ન હતા. હવે એમ કહે છે કે ઉનાળામાં મજા આવે, હવે મજા આવે તો ઉનાળામાં સવારે 11 વાગ્યા 9 વાગ્યા ઘર ભેગા થઈ જવાનું, ખાય પીને કરવાનું શું, કે બપોરે ખેતરમાં ભાત લઈને જવાનું, ખેતરમાં ભાત લઈને જવાનું, બપોરનું જમવાનું લઈને જવાનું. ઘરના વડીલો ખેતરમાં કામ કરતા હોય તો પછી એમના માટે જમવાનું લઈ જવું પડે કે ના છૂટકે જમવાનું લઈને જવાનું. બબડતા બપોરમાં બળબડતા કેટલો તડકો હોય, રેતી ગરમ લાય થઈ હોય અને ખેતરમાં જવાનું, અડાવણા પગે જવાનું, એ પણ અડાવણા એટલે ઉઘાડા પગમાં બૂટ ચંપલ સેન્ડલ તો સ્વપ્નમાં પણ એ લોકોએ ના જોયા હોય, ઉઘાડા પગે ફરતા. અત્યારે તો ઘરમાં બી ચપ્પલ પહેરીને લોકો ફરે, બાર પણ ચપ્પલ પહેરીને ફરે, અને એ વખતે બાળકો બહાદુર હતા, એમને જરાય પગ ના દાઝતા. અત્યારે તો બધાના કોમળ પગ થઈ ગયા છે, જાણે આટલામાં જાઉં તરત પગ દાઝવા લાગે છે, તો ખૂબ જ મસ્તી કરતા અને ખૂબ બહાદુર પણ બાળકો હતા. ઉનાળામાં ખેતરે જવાનું ન હોય તો અમને આનંદ થાય, કે ઉનાળામાં જો ખેતરે ના જવાનું થાય તો અમને ખૂબ આનંદ થાય, ખૂબ મજા આવે. ગરમ લાય વાયરા વાતા હોય, કે ગરમ લાય વાયરા એટલે પવન, ગરમ લાય પવન વાતો હોય, પવન આવતો હોય, આગ ઝરતા પવન, ગરમ લાય એટલે આગ ઝરતા પવન હોય એવા પવન ફૂંકાતા હોય છે. તોય અમે છેડામાં ગોદરે રમતા હોઈએ, કોઈ બપોરે કે તડકો ન જુએ, રમવું રમવું ને રમવું એ જ અમારો મુદ્રાલેખ. કે બપોર તડકો છાયડો કશું જ નહીં જોવાનું, છાયડામાં રમવાનું,
કશું જોવા નહીં તક હોય છે કે છાયડો છે કે ગરમી છે કશું જ જોવા નહીં, બસ એક જ મુદ્રાલેખ હોય, એક જ બધાનો નિયમ કે મુદ્રાલેખ એટલે અગ્રલેખ, મુખ્ય સિદ્ધાંત. શું સિદ્ધાંત? રમવું, રમવું ને રમવું. સેમ તમારો ત્યાં સિદ્ધાંત છે ને, મોબાઈલ હાથમાં લેવો, ગેમ રમવી એટલે રમવી જ, એમ આ લોકોનો ગામના જે ગામના પાદરે રમવું એ રમવું. સાચા અર્થમાં ગોદરું તો ગરમ ઝરતી બપોર બપોરનું જ. આખા ગામમાં ઢોર બપોરે વગડેથી ગોદરે આવી ગયા હોય, હવાડામાંથી પાણી પીને પિંપળ, પીંપળો, લીમડી કે વટના છેડે બેઠા હાફતા હોય, કેટલાક તો સામ સામે સિંગડા ભરાવીને વાખડતા હોય. ગોવાળિયા ખાવા માટે ઘરે જાય ત્યારે અમે બેઠેલી ભેંસોની પીઠ ઉપર પલાઠીને રાજા ઠાઠથી ડોલતા હોય, ભેંસની સવારી કરવી એ એક પણ લાગવો છે. જો કોઈ ભેંસ અળવિતરી હોય તો જમ દઈને ઊભી થઈ મારવા દોડે, કોઈ સિંગડા હલાવે, કોઈ પૂંછડું વીંજે, પણ અમે તો વગડાના વનીર જેવા. બપોરે તો ગોદરે જ અમે ગોવાળિયા ગોકુળ ગામના, આખું ગોદરું માથે કરીને ફરીએ, પરસી વેથી નાહી લે. હવે સાચા અર્થમાં ગોદરાની વાત કરી છે કે ગરમ લાય ઝરતી બપોર હોય, એટલો તડકો હોય તો ગોદરા ગામના ગોદરે તો ગરમ લાય ઝરતી એટલે બહુ જ ગરમી હોય, બહુ જ ગરમ ગરમ હવા લાગતી હોય. આખા ગામના ઢોર, જે ઢોર છે જાનવર છે તે બધા વગડે એટલે ખેતરથી આવીને ત્યાં ગામના ગોદરે બેઠા હોય, હવાડામાંથી પાણી પીવે, બધા વૃક્ષો હોય પીપળ, પીપળો, લીમડી એ વડ એ બધા છાયડે જઈને હાંફતા હાંફતા બેસે, અને કેટલા તો કે સામ સામે બાખડતા બાખડતા એટલે અંદરો અંદર ઝઘડે લડતા હતા, વાંચતા હતા. અને ગામના ગોવાળિયા છે એ ખાવા માટે ઘરે ગયા હોય ત્યારે કે જે બેસેલી ભેંસો છે એમની પીઠ ઉપર પલાઠી વાળીએ એટલે સવારી કરીને જાણે રાજા ઠાઠથી પોતાના રાજ્ય સિંહાસન પર ડોલતા હોય એમાં એ ભેંસની પીઠ ઉપર પલાઠી વાળીને બેસી જાય, જાણે કોઈ રાજા બેઠો હોય તેવી રીતે. આમ ભેંસની સવારી કરવી એક મોટો લાહો છે, એ પણ કંઈક આનંદની વાત છે કે ભેંસની પીઠ ઉપર સવારી કરવી, બેસવું એ પણ એક આનંદનો લાહો છે, આનંદ છે. જો કોઈ ભેંસ કેવી અડવિતરી આવી ગઈ, અડવિતરી એટલે અડકચારું, કેવી અડકચારી આવી ગઈ તો જમ દઈ કે ઊભી થાય ને મારવા પાછળ દોડે, સિંગડા હલાવે, પૂંછડું વીંજે, કે પણ અમે તો વગડાના વનેર, વગડાના વનેર એટલે વનમાં ભટકનારા, વનેચર જે કહેવાય, વનેચર વનમાં ભટકનારા, એટલે અમે કશી બીક નહીં અને કોઈનો ડર પણ નહીં. બપોર તો ગોદરેજ કે ગોવાળિયા ગોકુલના ગામના હોય એ રીતે ત્યાં બપોરે ફરવાનું, અને આખું ગોદરું માથે કરીને ફરીએ અને પરસેવાથી નાહીએ. અત્યારે તો સામાન્ય પરસેવો થાય તો એસી ચાલુ કરી દઈએ છીએ, કુલર ચાલુ કરીએ, પંખા ચાલુ કરીએ, સામાન્ય કોઈને તડકો સહન થતો નથી, અને એ વખત તો બધા બાળકો ગામના ગોદરે રહે અને પરસેવાથી નાહતા હતા. ઉનાળાની અજવાળી રાત હોય, અમે આખો દિવસ ગરમીથી ઉકળ્યા હોઈએ, રાતે ખાધું ના ખાધું અને ગોદરે પહોંચી જઈએ, કે ઉનાળાની અજવાળી રાત હોય અને ગામના ગોદરે બેસવાનું, કે આખો દિવસ ગરમીથી ઉકળ્યા હોય, કે આખો દિવસ ગરમીથી બહુ જ હેરાન થયા હોઈએ, અને રાત્રે કે જમ્યા કે ન જમ્યા કરીને ગોદરે પહોંચી જતા. ગોદરે રમવા જવાની જબરી તાલાવેલી થાય, કે ગામના ગોદરે જવાની રમવા જવાની ખૂબ જ તાલાવેલી, એમ તાલાવેલી એટલે ખૂબ જ ઉતાવળ થાય કે ક્યારે અહીંયાથી આપણે જઈશું. થોડો સમય મળ્યો નથી કે દોડતા પહોંચી જઈએ, જેવો સમય મળે એવા દોડતા ગામના ગોદરે, ભલે પાછળ અમારા નામની ગુમા ગુમ થતી હોય, કે પાછળ ભલે ગમે તેમ અમારા નામની બધા ગુમા ગુમ કરતા હોય કે બૂમ પાડતા હોય કે ક્યાં ગયા ક્યાં ગયા. એમ મોડી રાતે રેત ઠરે, અમે રેતમાં આળોટીએ, અમને રેત વહાલી લાગે, મોડી રાત સુધી ઘરે જવાની ઈચ્છા જ ન થાય, કોઈને કોઈ હાથમાં સોટી લઈને અમને બોલાવવા આવે. મારવો અને માર ખાવો એ જ અમારો કુદરતી ક્રમ, ક્યારેક તો ઠંડી રેતમાં ઘસઘસાટ ઊંઘી ગયા હોઈએ તો અમારું આવી જ બને. ચાંદનીમાં ચળકતી રેતમાં માણવાનો પણ એક આનંદ હોય છે. પહેરણ કાઢી હાથ પહોળા કરી ગોદરાને માપતા આરામથી પડ્યા રહીએ. ગોદરું તો અમારું એર કન્ડિશનર, મારા હાથમાં માથામાં હજી પણ ગોદરાની રેત ભરાયેલી છે. મેં બધી વાતો કરી છે કે રાતની, કે ઉનાળાની અજવાળી રાત હોય ત્યાં આખો દિવસ ત્યાં રહેવાનું, આખો દિવસ દિવસ પણ ફરો, રાત્રે પણ ત્યાં રહેવાનું, કે રાત્રે ખાધું ન ખાધું કરીને ગામના ગોદરે પહોંચી જવાનું,
હવે ત્યાં રમવાની તાળાવેલી કે ક્યારે બધા બાળકો ભેગા થઈને રમીએ. હવે થોડો સમય મળ્યો નથી ને સીધા ત્યાં પહોંચી જાય, ભલે કે અમારા નામને પાછળ બૂમો પડાતી હોય કે ભલે અમારા પાછળ કોઈ બૂમો પાડતું હોય કે ક્યાં ગયા ક્યાં ગયા, પણ ત્યાં પહોંચી જવાનું. મોડી રાત થાય તો પણ ઈચ્છા ન થાય ઘરે આવવાની, રાત ઢળે એટલે રેતમાં આરોટવાનું, રેતમાં આરોટવાનું એટલે મસ્ત સુઈ જવાનું. અમે કે રેત બહુ વાલી લાગતી હતી, મોડી રાત કે ઘરે જવાની પણ ઈચ્છા ન થાય કે કોઈ હાથમાં સોટી લઈને કે એમને બોલાવવા આવે ત્યારે હવે મારવું અને માર ખાવ એ જ અમારો કુદરતી ક્રમ. એટલે કે ઢોળ સાથે જે વ્યવહાર થાય તેવો જ સોટીથી અમારી સાથે જ વ્યવહાર થાય, જાણે મારવાનું અને માર ખાવાનું એ કુદરતે ગોઠવેલો ક્રમ હોય એવી રીતે. કે જે માણસે એમ ઢોરને મારતા એવી રીતે કે મારવાનું અને માર ખાવાનું એ જ અમારો કુદરતી ક્રમ હતો. અને રાત્રે રેત ઠંડી થઈ હોય અને ઘસ ઘસાતું, અમુક વખત કે મેં સૂઈ પણ જતા હતા, નીંદર પણ આવી જતા હતા, અને અમારું જો આવી સૂઈ જઈએ તો અમારું કે આવી જ બને કે અમારું ત્યાં માર ખાવાનું નક્કી જ. ને ગોદરાને માપતા હોય આરામથી પડ્યા રહી, બે હાથ પહોળા કરીને કે આરામથી પડ્યા રહી, કે જાણે અમારો માટે એર કન્ડિશનર કે એર કન્ડિશન ઠંડી જાણે એસી કુલરનો કામ કરતું હોય એવું એમને લાગતું, કે હજી પણ મારા માથામાં મારી જાણે ગોદરાની રીત ભરાયેલી હોય એવું મને લાગે છે. જાણે એવું યાદ આવે છે કે જે અત્યારે તાજું તાજું જ છે, બનેલો બનાવ છે હજી એવું લેખકને યાદ આવે છે. પાનખરમાં તો ખરેલા પાંદડાથી આખું ગોદરું ભરાઈ જાય. પાનખર ઋતુ હોય એટલે પાનખર એટલે પાન વૃક્ષના જે હોય એમાંથી બધા પાનખરી જાય, પાનખર ઋતુ કહેવાય છે. એના ઉપર ચાલવાની પણ એક મજા છે. ક્યારેક પોતના ઘરમાંથી સળગતો દેવતા લઈ આવીએ અને આખું ગોદરું સળગાવીએ. હવે બધા પાંદડા ભેગા કરે, પાનખર ઋતુમાં બધા ઝાડના પાંદડા નીચે પડે એટલે બધા પાંદડા ભેગા કરવાના અને કોઈના ઘરમાંથી સળગતો દેવતા એટલે અંગારો લઈને આવીને બધા પાંદડા ભેગા કરીને ગોદરું સળગાવે. કોઈ વૃદ્ધ જોઈ જાય તો ઠપકો આપે, કે કોઈ વડીલ માણસ જોઈ જાય તો અમને ઠપકો મળતો, અમને બે શબ્દો સાંભળવા પડતા, અલ્યા ચમ હળગાવ્યું, ઈ તો કીડી મકોડાને જીવાત હોય તો તે બળી જાય, તમને પાપ લાગશે, અમને પાપ ન લાગે એ માટે અમે ફટોફટ આગ ઓલવી નાખતા, જીવતા જીવને આરામથી કેવી રીતે બળાય, આ કે અમારાથી કેવી રીતે બળાય, એવા તો એ અમે જીવદયાવાળા. કે અમને કોઈ ઠપકો આપે, કોઈ વડીલ ઠપકો આપે કે અલ્યા ચમ હળગાવ્યું, એનો મિનિંગ છે કે અલ્યા કેમ સળગાવ્યું, કે તમે બધાએ કેમ સળગાવ્યું, એમ કે કીડી મકોડા જીવાત બળી જાય કે એવું અમને કોઈ કહે પછી અમને એમ થાય કે અમને પાપ લાગશે, અને ફટોફટ પાપ ન લાગે એટલા માટે ફટોફટ અમે એ આગ હોલવી નાખતા હતા અને પાણી નાખીને એને શાંત પાડતા હતા, આગને હોલવી નાખતા હતા, કે અમારાથી જીવતા જીવને કેમ વળાય, એમ એવા તો કે અમે જીવ દયાળુ હતા. વરસાદ રાણી તો ગામનો પ્રાણ છે. વરસાદ રાણી એટલે વસંત ઋતુ, જે વરસાદની ઋતુ છે તે તો ગામડાનો પ્રાણ કહેવાય, જીવ કહેવાય છે. ગામડાનો આધાર ચોમાસું જ છે. કે ગામડાનો આધાર શું છે, ચોમાસું જ. ગામડામાં બધા ખેતીવાળા લોકો હોય છે તો ચોમાસું જ એમનો આધાર. સારો એવો વરસાદ પડે તો એનો સારો એવો પાક પણ થાય. વરસાદ આવતાની સાથે જ આખા ગામને નવડાવતા ધોતા ચોમાસું લેવાના પાણી ગોદરે ભેગા થઈ જાય, પાણી ત્યાંથી સીધા જ તળાવમાં જાય. કે જ્યાં વરસાદ આવે એટલે આ વરસાદની સાથે સાથે આખું ગામ નવડાવતા નવડાવતા આખું ગામનું પાણી છે ચોમાસામાં કે નેવાના પાણી બધા ગોદરે ભેગા થાય, બધા ઘરોના પાણી છે ત્યાં ગોદરે ભેગા થાય અને પાણી ત્યાંથી છે ત્યાંથી પાણી સીધું તળાવમાં જાય. ખળખળ જતા પાણીમાં અમે આખા ગોદરે વેરાઈ જઈએ. કે ખળખળ જે પાણી થાય છે એમાં આખા ગોદરે અમે વેરાઈ જઈએ. વરસાદમાં પલળવાનો, તમને બી વરસાદમાં પલળવું ગમે છે ને વિદ્યાર્થી મિત્રો? હા, વરસાદમાં પલળવાનો પણ એક રોમાંચ હોય છે. કે વરસાદમાં પલળવાનો પણ એક અનેરી મજા હોય છે, જે બધાને ગમતી હોય છે મજા. ગોદરાના વૃક્ષોને અથડાઈને પાછું પડતું, આજુબાજુની વાડ સાથે અથડાતું, ગામના કચરાને ઠસરી જતું કે વડવાયોમાં અટવાઈ જતું, પાણી જોવાનો આનંદ આવતો. કે પાણી જે જતું એનો જે ખળખળ અવાજ આવતો હોય, તે આજુબાજુના વાળ કે અથડાતું હોય, ગામના કચરાને ઢસરીને સાથે લઈ જતું હોય, વડવાળમાં અટવાઈ જતું હોય, કે આ બધું જોવાનો અમને ખૂબ જ આનંદ આવતો હતો. આ પણ જોવું એક લાહો છે.
આખી દુનિયાના રસ્તાઓમાં સાથે અમારું ગોદરું સંકળાયેલું છે. એનો એવો સંબંધ જીવંત છે, કોઈ વટે માળખું કે કોઈ પણ અતિથિ ગોદરા બોરો ખાઈને જ આગળ જાય. કેટલી જ્ઞાતિઓની પંચાયત અહીં ભરાય, અહીં જ વિહરતી વિચરતી જાતિઓ આવીને ડેરા તંબુ તાણે, પોતાના નાના મોટા ધંધા કરીને પેટ ગુજારો કરે, પછી ઉચાળા ઉપાડીને બીજે જાય. ગામ કુવો અને મંદિર પણ ગોદરે જ હોય કે અહીં દુનિયાનો રસ્તો છે, અમારું ગોદરું છે સાથે સંકળાયેલો છે. દુનિયાનો રસ્તો છે કે અમારા ગોદરા સાથે સંકળાયેલો છે, એનો સંબંધ એક જીવંત સંબંધ છે, જીવતો જાગતો સંબંધ હોય એવું કંઈક લાગે છે. કે કોઈ વટે માર્ગો એટલે ત્યાંથી જે મુસાફર હોય પસાર થતું હોય તે, અતિથિ એટલે મહેમાન, કે ગોદરે પોરો ખાઈને જ આગળ વધે. પોરો ખાઈને એટલે આરામ કરીને જ ત્યાંથી પછી આગળ વધે. ત્યાંથી પોરો ખાવ એટલે આરામ કરીને ત્યાંથી આગળ વધે. અને કેટલી જ્ઞાતિની પંચાયત એટલે તકરાનો નિવેડો લાવનાર જે મંડળી હોય તે, એ પણ ત્યાં ભરાતી એટલે કે મીટિંગ ભરાતી, અહીં વિહરતી વિચરતી એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી જે જ્ઞાતિના લોકો છે, જાતિના લોકો છે, એ પણ અહીં ડેરા તંબુ તાણીને રહેતા હતા અને પોતાના નાના મોટા ધંધા કરીને પોતાનો પેટ ગુજારો કરતા હતા. અને પછી સમય પૂરો થાય એટલે ઉચાળા ઉપાડીને, ઉચાળા એટલે જેનો જે સામાન છે તે લઈને ઉપાડીને તે બીજે ગામે જાય. અને ગામ કુવો મંદિર એ પણ ગામને ગોદરેજ હતા. આ ગોદરે ધીંગાણા મંડાણા છે. ધીંગાણા એટલે યુદ્ધો લડાઈઓ એ પણ અહીં થાય છે, મંડાય છે. લાકડીઓ ધાર્યા અને તલવારો ઉછર્યા છે, એવી પણ લડાઈઓ પણ ગામના ગોદરે થયેલી છે. ઢોલ ધ્રુબક્યા છે એટલે ઢોલ પણ અહીં વાગેલા છે. સરકારી લફડા થયેલા છે, લફડા એટલે સરકારી કોઈ ગુના થયેલા હોય તે. પેઢીઓ ગોદરેથી જ પસાર થઈ છે. પેઢીઓ કે એના બાપ દાદાઓ ને બધું વખત પણ અહીંયાથી જ બધું પસાર થયેલું છે. ગોદરે ઘણી તડકી છાયડી જોઈ છે, કે ગોદરે પણ ઘણા બધા સુખ અને દુઃખ જોયેલા છે. ગોદરો ગામની જાહો જલાલી અને એમની ચડતી પડતીનું સાક્ષી છે. એની રેતીના કણકણમાં ઇતિહાસનો એક એક પાનું લખાયેલું છે, કે અહીં જાહો જલાલી પણ એટલી બધી હતી અને દરેકનું સુખ દુઃખનું કામ પણ અહીં થયેલું છે. સુખ દુઃખનું જે કામ જે કહીએ છીએ તેમ અહીંયા બધાની ચડતી પડતી પણ આવેલી છે. ચડતી પડતીનું સાક્ષી એટલે એક પ્રૂફ છે એ, અને ઇતિહાસનું એક એક પાનું લખાયેલું છે એટલે ઇતિહાસની ઝીણી ઝીણી વિગતો કે નોંધ એ પણ બધી અહીં લખાયેલી છે. મારા કોમળ કોમળ પગલાના સાચવતું આ ગોદરું આજે મારામાં ધીમે ધીમે ઉગી રહ્યું છે. કે મારા બાળપણના જે ગામના ગોદરેજી મિત્રો સાથે રમ્યા એની યાદ ધીમે ધીમે હવે આવી રહી છે. હું રોમાંચિત બની જાઉં છું કે એ બધું વિચારીને હું ખૂબ જ ખુશ થઈ જાઉં છું. પૂંઠવાળીને પાછળ જોઉં છું તો મારા ગોદરાને કાળો તો ડંખી ગયો છે, એના માથે કાળા કાળા શિંગડા ઉગી ગયા છે. કેવું લાગે કે પાછા વળીને જોઉં છું, પૂંઠવાળીને પાછળ જોઉં કે હું પાછો વળીને જાણે જોઉં છું તો મારા ગોદરાને કાળો તર ડંખી ગયો છે. કાળો તો ડંખી જવો એટલે કે પહેલાના જેવો સમય હવે રહ્યો નથી, સમય બદલાવી ગયો છે, સમય બદલાઈ ગયો છે. અને એના માથે કાળા શિંગડા ઉગી ગયા છે. કાળા શિંગડા એટલે કોઈની નજર લાગી ગઈ છે એવું લાગે છે, કે કોઈ કાળો સાપ આવીને ડંખી ગયો છે. હવે પહેલાના જેવાના જે ચિત્રો હતા, ચિત્ર દર્શન હતા, એવા થતા નથી. પહેલાના જેવી મજા હવે ગામડામાં પણ આવતી નથી. ક્યાં છે મારું ગઈકાલનું ગોદરું પાદર, વડની વડવાયોમાં રાતનો પોરો ખાવા પાછા ફરતા પંખીઓની પાંખ લઈને ઉડું છું મારા ગામની પાદર તરફ. ક્યાં છે મારું ગઈકાલનું ગોદરું પાદર, ક્યાં છે કે વડની વડવાયોમાં રાતનો પોરો ખાવા પાછા ફરતા જે પંખીઓ છે એ પાંખ લઈને હું ઉડું છું, હું એ જોવા માટે ઉડું છું કે મારું જે જૂનું પાદર હતું ક્યાં છે. મારા ગામના પાદર તરફ હું જોવા માંગુ છું. હવે આ નિબંધ સંગ્રહ સુગંધનો સ્વાદ છે એમાંથી આ નિબંધ સંગ્રહ લેવામાં આવેલો હતો. હવે અહીં આપણો પાઠ પૂરો થાય છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ શબ્દ સમજૂતી અને રૂઢિ પ્રયોગ છે દરેકે પોતાની નોટબુકમાં લખવાના છે. હવે બાજુમાં છે અભ્યાસ. પ્રશ્ન એક છે, વિકલ્પો સાચો વિકલ્પ શોધીને તમારે લખવાનો છે. અહીં
પહેલો છે ગોધરે ઢોરને પાણી પીવા બનાવેલા કુંડને શું કહે છે? તો જે આપણે આગળ કહ્યું હતું ને ખવાડો. બે નંબર ગામનો જીવતો જાગતો ચોપડો લેખક કોને કહે છે? તો ગોધરાને. ત્રણ લેખક ના છૂટકે ખેતરમાં શું લઈને જતા હતા? ભાત. પ્રશ્ન બે છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન એક, ગામના ગોધરે શું શું આવેલું છે? તો ગામના ગોધરે બે વિશાળ વડ, એક બાજુ પીપળો પીપળા અને બીજી બાજુ લીમડા ઊભા છે, તેમજ ત્યાં એક કૂવો અને એક હવાડો આવેલો છે. સાહેબને આવતા જોઈ છોકરા શું કરતા? તો સાહેબને આવતા જોઈ છોકરા વટે વડવાયો કે ખોદેલા ખાડામાં લપાઈ જતા હતા. ગોધરું ગામનું નાક કેમ કહેવાય છે? ગોધરું ગામની શોભા છે, શાખ છે, ગોધરા પરથી ગામ પરખાય છે, તેથી ગોધરું ગામની નાક કહેવાય છે. ગામના પાદરમાં આવેલા પરિવર્તનથી લેખક શું લાગણી અનુભવે છે? તો ગામના પાદરમાં આવેલા પરિવર્તનથી પાદર કારરૂપી સાપ ડંસી ગયો હોય અને એના માથે જાણે કાળા સિંગડા ઉગી ગયા હોય એવી લાગણી લેખક અનુભવે છે. પ્રશ્ન ત્રણ છે, પ્રશ્નના ઉત્તર ત્રણ ચાર વાક્યમાં લખો. એ દરેક વિદ્યાર્થી મિત્રોએ લખવાના છે. એના પછી સ્વાધ્યાય છે, પ્રશ્નોના જવાબ લખો. જે અહીં છે એ દરેક વિદ્યાર્થી મિત્રોએ લખવાના છે. પ્રશ્ન બે, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન ત્રણ, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પ્રશ્ન ચાર, તમારા ગામના પાદર કે મોહલ્લાનું વર્ણન કરો. પ્રશ્ન પાંચ, ભાવવાચક સંજ્ઞાનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો પાઠમાંથી શોધીને લખો કે જે ભાવવાચક શબ્દનો ઉપયોગ થયો છે તમારા પાઠમાં એ શોધીને લખવાના છે. ઉદાહરણ તરીકે અમને આનંદ થયો, તો આનંદ છે એ ભાવવાચક સંજ્ઞા છે, તો અમને આનંદ થયો. બે નંબર, જો એની માને તકલીફ પડે તો આવી જ બને, તકલીફ એ ભાવવાચક સંજ્ઞા છે. સાહેબોની ધાક જબરી હતી, તો ધાક છે એ ભાવવાચક સંજ્ઞા છે. તમને પાપ લાગશે, તો પાપ એ ભાવવાચક સંજ્ઞા છે. કોઈ બપોર કે તડકો ન જોઈએ, તો બપોર અને તડકો એ ભાવવાચક સંજ્ઞા છે. એવી રીતે તમારે પ્રશ્ન પાંચ લખવાનો છે. પ્રશ્ન છ, પ્રસંગ વર્ણન કરો. તો મને યાદ આવે છે મારા બાળપણનો પ્રસંગ, તો તમારે કોઈ પણ તમારા બાળપણનો પ્રસંગ છે એ તમારે લખવાનો છે. હવે બાજુમાં છે પુનરાવર્તન બે, એ દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોટબુકમાં લખવાનું છે. પ્રશ્ન એક, પાંચ સાત વાક્યો લખો. પ્રશ્ન બે, વર્ષા ઋતુ વિશે આઠ દસ વાક્યો લખો. પ્રશ્ન ત્રણ, વિકલ્પો શોધીને તમારે લખવાના રહેશે. પ્રશ્ન ત્રણ માં છે વિકલ્પો છે, એ દરેક વિદ્યાર્થી મિત્રોએ તમારે શોધીને લખવાના રહેશે જે અહીંયા આપેલા છે તે. પ્રશ્ન ચાર છે, એક એક વાક્યમાં પ્રશ્નના જવાબ એ લખો. પ્રશ્ન પાંચમાં કાવ્ય પંક્તિ તમારે સમજાવવાની છે. અને પ્રશ્ન છ, પંક્તિઓ કયા કાવ્યની છે તે તમારે લખવાની છે કે કઈ પંક્તિ કયા કાવ્યની છે. પ્રશ્ન સાત છે, જોડકા છે, કૃતિના નામ આપેલા છે અને સામે કર્તાના નામ છે, સામે સાચા જવાબ સામે લખવાના છે. કવિ અને લેખકના નામ આપેલા છે, એની સામે તમારે સાચા જવાબ લખવાના છે. શબ્દો સામાનાથી શબ્દો શોધીને લખો, જે આપણે આગળ બધા સમજાવેલા છે એ જ પ્રમાણે છે. તો સામે સામાનાથી શબ્દો દરેકે લખવાના છે. અહીં વિરુદ્ધાર્થી શબ્દો આપેલા છે, તો દરેક વિદ્યાર્થી મિત્રો સામે વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. અહીં ગજ એક સંજ્ઞાનું વર્ગીકરણ કરો. અહીંયા બધા શબ્દો આપેલા છે અને સામાન જે વ્યક્તિવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક, સમૂહવાચક અને ભાવવાચક એમાં એનું વર્ગીકરણ કરવાનું છે. હવે વ્યક્તિવાચક સંજ્ઞામાં શું આવશે? કબીરવડ, અકબર, લીમડો, રવિશંકર, કહર્ષમ અને ધરતી. જાતિવાચકમાં ફૂલ, નદી, બાજકું, પંખી, શેઠ. દ્રવ્યવાચકમાં દૂધ, પાણી, ઘઉં, ઘી, તાંબુ. સમૂહવાચક સભા, ટુકડી, પંચ. અને ભાવવાચક સંજ્ઞામાં હાસ્ય, હોમ, સ્મિત, ધૈર્ય અને સ્નેહ. અહીં છે રૂઢિપ્રયોગો, અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો, એ પણ તમારે વાક્યમાં પ્રયોગ કરવાના રહેશે. પ્રશ્ન નવ, પાઠ્યપુસ્તકમાંથી કોઈ પણ એક ફકરો સ્વચ્છ અને સુંદર અક્ષરે તમારા નોટબુકમાં લખવાનો છે. પ્રશ્ન દસ, ક્રમાંક પાસે સાત કૃતિમાં આવતી
તમને એક મનપસંદ કોઈ પણ કવિતાનું ભાવવાહી ગાન અને લેખન કરો. અહીં આપણો પાઠ પૂરો થાય છે. પાઠ 9 પાદર પૂરો થાય છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ શબ્દ સમજૂતી, રૂઢિપ્રયોગ, અભ્યાસ, સ્વાધ્યાય અને પુનરાવર્તન દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોટબુકમાં લખવાનું રહેશે. આવજો મિત્રો.